હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે શ્રાદ્ધ માટે સુગર ફ્રી દૂધપાક કેવી રીતે બનાવવો એ જોઈશું. અને દૂધને વધારે બાળ્યા વગર એકદમ ઓછા સમયમાં આજે આપણે આ દૂધપાક બનાવવાના છે, એ પણ સુગર ફ્રી છે. તો જો તમે ડાયાબિટીક પેશન્ટ હોય કે તમે બીજા કોઈ પણ રીઝનથી સુગર ખાવાનું અવોઇડ કરતા હોય, ત્યારે તો તમે આ દૂધપાકને આરામથી એન્જોય કરી શકો છો. એને બનાવવો પણ એકદમ સરળ છે. શ્રાદ્ધ વગર પણ જ્યારે પણ મન કરે ત્યારે તમે એને બનાવી શકો છો. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં ગેસ ઉપર મેં એક નોનસ્ટિક પેન બરાબર ધોઈને મૂકી દીધું છે. એવું કરવાથી આપણું દૂધ તળિયામાં ચોંટશે નહીં. હવે એની અંદર મેં 4 કપ એટલે કે 800 ml જેટલું મલાઈવાળું દૂધ ઉમેર્યું છે. જ્યારે પણ દૂધપાક, બાસુંદી કે ખીર કંઈ પણ બનાવતા હોય ત્યારે દૂધ મલાઈવાળું જ લેવું. જે 200 ml વાળો મેઝરિંગ કપ આવે છે એવા મેં 4 કપ એટલે કે 800 ml જેટલું દૂધ લીધું છે. હવે એક વખત આપણે દૂધને મિક્સ કરી લઈશું અને મીડિયમ ફ્લેમ રાખીને દૂધમાં એક ઉભરો આવવા દઈશું. અહીંયા તમે જોઈ શકો છો કે 3 જ મિનિટમાં આપણા દૂધમાં ઉભરો આવી ગયો છે. તો હવે આપણે એની અંદર 1 મોટી ચમચી જેટલા પલાળેલા બાસમતી ચોખા ઉમેરી દઈશું. 1 ટેબલ સ્પૂન જેટલા બાસમતી ચોખાને મેં 2 થી 3 વખત ધોઈને 15 મિનિટ માટે પાણીમાં પલાળી દીધા હતા. તમે બીજા કોઈ પણ ચોખા લઈ શકો છો, પણ જે બાસમતી ચોખા હોય એ જલ્દી ચડી જાય છે. તો ચોખા ઉમેર્યા પછી આપણે એક વખત આ રીતે મિક્સ કરી લઈશું, જેથી ચોખા નીચે તળિયામાં ચોંટી ના જાય. અને વચ્ચે વચ્ચે હલાવતા રહીને ધીમા તાપે 7-8 મિનિટ માટે એને આપણે કૂક કરી લઈશું. હવે આપણે એક પેસ્ટ બનાવી લઈશું. તો એક નાની વાટકીની અંદર આપણે 1 મોટી ચમચી જેટલો કસ્ટર્ડ પાવડર ઉમેરી દઈશું. આ કસ્ટર્ડ પાવડર મેં ઘરે જ બનાવ્યો છે. એની રેસીપી પણ મેં ચેનલ પર બતાવેલી છે. જો તમારે એની રેસીપી જોવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની હું લિંક આપી દઈશ. તમે ચાહો તો આ રીતનો જે માર્કેટમાં રેડીમેડ કસ્ટર્ડ પાવડર મળે છે એનો પણ યુઝ કરી શકો છો. હવે એમાં આપણે 2 મોટી ચમચી જેટલું દૂધ ઉમેરીશું અને બરાબર મિક્સ કરી લઈશું. ટ્રેડિશનલી જોવામાં આવે તો દૂધપાકમાં કસ્ટર્ડ પાવડરનો યુઝ નથી થતો, એમ જ દૂધને ધીમા તાપે બાળવામાં આવે છે. પણ જો તમારી પાસે સમય ઓછો હોય કે દૂધ ઓછું હોય ત્યારે તમે આ ટ્રીકને ચોક્કસ અજમાવજો. ઓછા સમયમાં દૂધ એકદમ ગાઢું થઈ જશે અને ટેસ્ટ પણ સરસ આવશે. તો આ આપણી પેસ્ટ બનીને તૈયાર છે. આની અંદર સહેજ પણ ગાંઠ ના રહેવી જોઈએ. 7 થી 8 મિનિટ પછી તમે જોઈ શકો છો કે જે ચોખા છે દૂધની ઉપર આ રીતે તરવા લાગ્યા છે. એનો મતલબ કે ચોખા એકદમ સરસ ચડી ગયા છે. તો આપણે ચોખાને ચેક પણ કરી લઈએ. નોર્મલ જે ચોખા હોય છે, કોલમ કે મસૂરી કે બીજા કોઈ પણ ચોખા, એની કમ્પેરમાં બાસમતી ચોખા જલ્દી ચડી જાય છે. તો તમે જોઈ શકો છો કે આરામથી ચોખા આપણા 2 ભાગમાં તૂટી રહ્યા છે. હવે આપણે એની અંદર જે પેસ્ટ બનાવી હતી કસ્ટર્ડ પાવડરવાળી એ ઉમેરી દઈશું. તો બધી જ પેસ્ટ આપણે એકસાથે એડ નથી કરી દેવાની, થોડી થોડી કરીને જ ઉમેરીશું અને મિક્સ કરતા રહીશું. જો આપણે બધી જ પેસ્ટ ઉમેરી દઈશું તો એકદમ ગાઢું ખીર જેવો દૂધપાક થઈ જશે અને દૂધપાકની કન્સિસ્ટન્સી ખીર કરતાં થોડીક પતલી જ હોય છે. તો અહીંયા મેં 6 નાની ચમચી જેટલી કસ્ટર્ડની પેસ્ટ ઉમેરી છે અને એને બરાબર મિક્સ કરીને આપણે સાથે જ બાકીની સામગ્રી પણ ઉમેરી દઈશું. 1.5 ચમચી જેટલી આપણે એમાં ચારોલી ઉમેરી દઈશું. 1 ચમચી આપણે ઇલાયચી જાયફળનો પાવડર ઉમેરી દઈશું અને ધ્યાન રાખવું કે આની અંદર જાયફળનો પાવડર ફક્ત 3 ચપટી જેટલો જ છે. જાયફળ, ઇલાયચી બંનેને મેં ખાંડીમાં જ વાટીને પાવડર કર્યો છે. કેસરવાળું દૂધ ઉમેરી દઈશું. તો 2 મોટી ચમચી જેટલા ગરમ દૂધમાં 1 ચપટી જેટલા કેસરને મેં અડધો કલાક પહેલાં પલાળી દીધું હતું. કેસર ટોટલી ઓપ્શનલ છે, જો તમારી પાસે ના હોય તો તમે સ્કીપ કરી શકો છો. 1 ચમચી બદામ અને 1 ચમચી પિસ્તા નાખી દઈશું. બદામ પિસ્તાને પણ મેં 20 મિનિટ ગરમ પાણીમાં પલાળીને છોલીને ઝીણા સમારી લીધા છે. હવે સાથે જ આપણે એની અંદર મીઠાશ લાવવા માટે એડ કરીશું સુગર ફ્રી પાવડર. તો અહીંયા હું સુગર ફ્રી ગોલ્ડ યુઝ કરું છું અને 1.5 મોટી ચમચી એટલે કે 1.5 ટેબલ સ્પૂન જેટલું આપણે એમાં પાવડર નાખીશું. જો એટલામાં મીઠાશ ના આવે તો થોડોક આપણે પછીથી પણ એડ કરી શકીએ છીએ. જો તમે રેગ્યુલર ખાંડ ઉમેરવા માંગતા હોય તો તમારે તમારા સ્વાદ મુજબ અડધો કપ કે એનાથી વધારે ઓછી લઈ શકો છો. તો પહેલાં આપણે આટલી નાખીને જોઈ લઈએ અને ફરીથી દૂધપાકને આપણે 5 થી 7 મિનિટ માટે કૂક કરીશું. 7 મિનિટ હજી કૂક કર્યા પછી આપણો દૂધપાક રેડી થઈ ગયો છે. તો ચોખાને આપણે ફરીથી ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો કે ચોખા એકદમ સરસ હવે મેશ થઈ રહ્યા છે. તો આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને મીઠાશ આમાં ઓછી હતી તો મેં 1/2 ટેબલ સ્પૂન શુગર બીજી એડ કરી હતી, શુગર ફ્રી પાવડર. તો આ રીતની એની કન્સિસ્ટન્સી હોય છે. એકદમ વધારે ખીર જેવી ગાઢી નથી હોતી અને ઠંડુ થાય પછી એ સહેજ વધારે ગાઢું થશે. તો હવે આપણે એને સર્વ કરી લઈએ. આ દૂધપાકને તમે પૂરી સાથે અને જે સૂકા ચણાનું શાક આવે છે એની સાથે ખાશો તો ખૂબ જ ટેસ્ટી લાગશે. તો એક વખત આ શ્રાદ્ધમાં તમે સુગર ફ્રી દૂધપાકને ચોક્કસ ટ્રાય કરજો. ફ્રેન્ડ્સ, આ દૂધપાકને અહીંયા મેં બ્લાન્ચ કરેલા બદામ, પિસ્તા અને કેસરથી ગાર્નિશ કરી લીધું છે. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો તમારે મારો આ જ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.